મારી દુબળી વેળાનો ધણી એ મારી દુબળી વેળાનો ધણી મારી માં ભવાઈ દેવી મારી માં ખોડિયાર મીણાપુરની જગ્યામાં એક દી મારા બાપ જકાને અડીટનું મંડાણી તે વાર્તાયું માંડી છે બાપ દેવી મારા બાપ જકાનો નબળો ભાગનો રતનાની અંદર ચકડીની ગરીબા જવા દઉં તો તમને રતનાની દેવીને હા મળી હા એક દી ચોટીલા ડુંગર થી તે નજરો કરી છે મારી સાવણ મારી માં થાપા વાળી કહેવાણી મને કોઈ દુખિયા બતાવો મને જામને કોઈ દુખિયું બતાવો તને ટપોરો ન હોય બાપ એક દિન આ સમય જગત ની અંદર તે નંબર માંડ્યા છે મારા બાપ ચકાની દેવીના પારે બાપ મારા બાપ હરી લાખાઈ દેવી ખમા મારી નાઈટ ને હું જીવલો ને દેવી 6 મહિના સુધી ઊંધો આવવા દઉં તો હું જીવલો ને દેવી નહીં હો હા મળી હા કદાચ તારો થાપો હોય તો મારી બહેને કોઈ બોલીને બીજો બોલ નો માંડવા દેતી બાપ એક દી ના સમય મારા બાપ હરીબા અને મારા બાપ લાખા બાના મખે તું બોલી છો બાપ હા બાપા હા બાપા તને જાજા જહના દેવી પડે બાપ જોબાળાની જગ્યાની અંદર મારા બાપ માવજીડાની દેવી જેથી દુબળી વેળા હશે દુઃખનો ભાગલો હશે બાપ મારી ચેખલિયા કોઈની કરમ ભાગલાની દેવી જેથી મારા બાપ માવજીડાનું નબળું પાન્યું હશે અને આવડી આ જગ્યાની અંદર એક દી ભાણેજા માથે તને દયાયુ આવી હશે બાપ મારા બાપ ચીકલાની દેવીને કાંડામાં રાખી 52 પાનિયાના સોપડાનો હિસાબ રાખ્યો છે બાપ મારા બાપ માવજીડાની હવા શેર ગરીબી તનવાની લગી મારે બીજો નંબર પાડો હા મડિયા તમારો નંબર પાડ્યો
રણની દશુની દેવી મારી ગરમાડી હાડના પણ મારી મારું નામનું સાજુ બન્યું. હા બાબા ધન છે ધન મહા તારી વસુતીની માયા માયા લાગી રી એક દીન કાબરા પણાની માયા લાગી મારી ઘુઘરિયાળી મારા બાપ પસાણનો નબળો ભાગલો નબળું પાણ્યું મેલી વેગળી ખરી મારા બાપ પસાણની દેવી નંબર માંડી બીજો નંબર માંડવા દઉં તો મને વસડિયા પહોંચી જશે તાજા કદાચ તારી વસ્તી મધ દરિયા કોઈ બુડતી હોય કોઈ વેગળું જહાજ ભુજવા દેતી ને બાપ મારા બાપ પસાણની દેવી રે કોઈ વેગળું જહાજ ભુજવા નંબર માંડી બીજો નંબર માંડો દો મને પસંદ પહોંચી હા બાબા હવે તો બધા જેથી મારા બાપ માવજીને દુઃખની ઘડી જોવી પડી છે માથે ખનખન વેળા પડી છે તેથી દેવી દેવી પાસે ટકોરો માર્યો હશે કે હે મારી પડેલ પાણીની દેવી મારી દુઃખના ભાગલાની દેવી મારા બાપ માવજીની દેવી તને હવા શેર ગરીબી તને વાલી લગી એ મારા બાપ માવજીની હવા શેર ગરીબીની માયા માયા મિલીશ નહીં મારા બાપ માવજીનું પડેલ પાણીયું રેઢું મિલીશ નહીં મારા બાપ બોલ મારી બોલ ધણી નથી બાપ મારી ગોગલાની વસ્તીનો કોઈ ધણી નથી મડી નબળું પાણીયું મારું રેઢું મિલી જઈ બાવન પતાની સોપડીમાં મારી મુગલાઈની વસતીનું નબળું પાણીયું
એ મારી દગાવડી દેવી મારી પાવાની દેવી મારા બાપ વીરમાનો ભાગલો નબળો ભાગલો રેઢો મિલીશ મારા પ્રકાશિયા ખેરવાની જગ્યામાં દોડ્યો હાય અને એકદમ હું વીરમાની દેવી સામે 5 ડગલા હાલીને તારું કાંડું ઝાલી અને જગતની અંદર હવા સિંગો ન કરું ને તો મને વીરમાની દેવીને મને ખેરવાની જગ્યામાં કોઈ લાગી જાય બા હા મારી હા કદાચ મેલા મહાણી આવી જાય બાપ કોઈ મેલા મહાણિયા આવી જાય કોઈ તારી વસુતી માથે કોઈ હેરું મને મારી પારકા પાધરની ભેળનારી મારી માં પારગરી ખેરવાની જગ્યામાં કદાચ મારા પરકે છે નબળું પાણીયું જોઈ અને કાંડું ઝાલ્યું હોય તો આજ મારી નાત વચ્ચે કળાહીર બનીશ ને બાપ 52 પતાની સોપડીમાં સેલું પાનું નબળું હતું બાપ અને નબળા પાણીએ કદાચ તે આવી અને આવડી આ વસ્તીનું કાંડું ઝાલ્યું હોય ને તો આજ મારી નાત વચ્ચે વાત માંડ બાબા ધન્યવાદ અને જેની સુખમાં આંખી ઉઘડી છે ને બાપ એને દુઃખની ખબર નથી પણ જેને માથે ખનખન વેળા પડીએ છે મારા બાપ અમરાને દુઃખનો ભાગલો છે દુઃખની વેળા છે મડી નબળું પાનિયું મારા બાપ અમરાનું મને વેળાયું પડી વેળાના મારા જગત છોડી અને હાલી નીકળે ને બાપ
જેનો આભ માણી નહીં ધરતીમાં કોઈ ધણી નહીં ઉપર આપને હેઠે ધરતી આગળ વાહે કોઈ ન હોય જગતની માથે મારું કોઈ ધણી ન મળે લીધી એ મારો બાપ અમરો વાત કરે જગતની અંદર મારું કોઈ ધણી નથી બાપ હા મારે હા સુધી માથે કોઈ ના વાત જાગે અમરાની દેવી મળી આજ મારી નાયકની દેવી સાક્ષી છે બાબા માંડવા દો હા બાબા મારી ભાઈ દેવી નહીં નાચો હા મળી હા લાવો ભુવા ના લાવો ભાઈ આ બોલાવો અઢીટ નું મનાણ માંડ અને 5 દીકરા દઉં અને 5 ને કદાચ મુજે રાખી અને એક દી તારા કાંડે જો ખમામાં ખોઈઠાવા દો ને તેથી તો તારા ભાઈ દેવી નો માનતો જા ચકાજી દેવી એ મારી દુબળી વેળાનો ધણી મારી દુબળી વેળાનો ધણી એ મારી તને ટપોરો ન હોય બાપ જેથી મારા બાપ ચકાની વાત આવે અને મારા બાપ ચકા હમો એક દી 5 નો જેથી વ્યવહાર તને સાંભળે ને તો તને ટકોરો ન હોય બાપ એક દીમણાપુરની જગ્યામાં પાસની બોલી મારા બાપ ચકા પાયે આવી મારા બાપ ચકાનો નબળો ભાગલો એ નબળું ભાગ્યું
અત્યારે મારી નાચ તને ટપોરો મારે છે, તને વાક ન હોય બા. મારી નાચ તને ટપોરો મારે, જેમ વીજળી હબાકો મારે ને એમ જગતમાં આવવું જોઈએ. તો તું દેવી કહેવાય, ને દેવી ન કહેવાય બાપ. મારા બાપ ચકાની દુબળી ગલાનો ધણી, મારા બાપ ચકાનું જહલ પાડ્યું રેઢું મેલી સજઈ. બાપ ચકાના 5 ની અંદર મારો બાપ કવો એની દુબળી વિળાનો ધણી છે બાપ. એક દી મારા બાપ ચકાનો વ્યવહાર તો હાસો છે, પણ 5 ની બોલીમાં મારો બાપ કવો છે. એની હવાશેર ગરીબી હોય તો તારે આવવું જ પડે આજે મળી. મારા બાપ કવાનો ઓશિયાળું યહુડું, મારા બાપ કવાનું ઓશિયાળું યહુડું પડવા દઈશ નહીં. મારા બાપ જગાની દી એક દી 5 નો વ્યવહાર 5 ની બોલી. મારા બાપ ચકાની 5 ની બોલી તને વાલી લાગી હોય એ મળી. અત્યારે તો મારી નાચ છે અને તું ખાવા ઉતરીશો બાપ, પણ કદાચ પારકું પાદર હોય અને તારી વસ્તી માથે કોઈ હીરો માંડ્યો હોય, કદાચ આટલી વાર કરતો તો જગતમાં દેવી નો કહેવાય બાપ. અમારી હા ખાલી વાલે ટોટલી દેવી બહુ ખોડિયા અને મને ખોડિયાને હવાનો અને તે ગાંડિયા માર મોટા છે પાસે પડું. વાહ મારી વાહ. તો મને સાજુ પડશે ને. તારી પેટલીનું ધર્મ જવા દેતી નહીં, તારો સડ્યો બાવટો કોઈ નમવા દેતી નહીં. મારા બાપ જકાની દેવી એક દિન સમય આવડી આ જગ્યામાં 2.5 નું મંડાણ હાસુ માંડ્યું હોય ને, અને મારા બાપ જકાના ભાગલે તું દેવી આવી હોય ને, તો આજ મારી નાચ વચ્ચે તારે કળાહીર બનાય નહીં. આજ મારી નાચ વચ્ચે વાત માંડ. લાગ્યો લાગ વાલે અને લાગેલા લાગ એથી પાસે પડું તો મને સાજુ પડશે ને. મારી હા આજે એનો વ્યવહાર કહેવાય છે બા. જેથી મારી માં કમુએ દુઃખની વેળા જોઈ માથે ખનખન વેળા પડીએ છે ને, તેથી મારા બાપ લધુની દેવીને વાત કરી. મારા જીણા જીણા પહોળાની માયા મેલતી નહીં મારી માં શિકોતર. મારા જીણા જીણા બસડાની માયા મિલીશ નહીં, એ મારા જીણા જીણા પહોળાની માયા મિલીશ નહીં. મારી ધન ભલે ખૂટી જાય, જગત ભલે રૂઠી જાય, પણ મારા બાપ ની દેવી તું રૂઠતી નહીં.
રે મરી નબળા ભાગ લેની દીવી રે રે મારી નાક વચ્ચે કોઈ બોલ માંડ બાપ મારા બાપ લધુની દેવી મારા બાપ લધુના ઓશિયાળા હોડાની દેવી છો બાપ મારી માં કમોના પડેલ પાનિયાની દેવી છો બાપ એ મારા બાપ લધુડા એકલની દેવી રે તો મલકમાં મારા નામનો સાડીઓ બાંધજો જા મારા બાપ ભાણા વશરામની દેવી મારી મામી ના ઓશિયાળા હોડની દેવી તને તારી વસતી નો નબળો ભાગલો નબળું પાયું તન બાપુ લાગે એક દી તારા બોલ છે અમારા નહીં મારા બાપ ભાણા વસરા પાસે તે બોલ માંડ્યા છે બાપ કદાચ તારી વસ્તી માથે કોઈ દોયલા દુખડા પડી જાય અને દોયલી વેળા આવી જાય અને તારી વસ્તી તને ટપોરો મારે આ નવરંગા માંડવાનું ધર્મ જવા દેતી કારણ કે ધર્મ ધર્મ નું હકું છે માણે માણા નું હકું છે બાપ મારા બાપ ભાણા વશરામની દેવી મળી નવરંગા માંડવાનું ધર્મ જવા દેતી નહીં કોઈ સડ્યો બાવટો નમવા દેતી નહીં મારા બાપ ભાણા વશરામની દેવી લાગ મંડી જા કોઈ વેલા મહણિયા આવી જા કરી સુતી હાકો કોઈ લાગ્યો લાગ મંડી જા કદાચ કોઈ પારકા પાદરમાં તારી દુબળી વસ્તી માથે કોઈ ધોલનો ઘા કરી જાય મારા બાપ ભાણા વિશ્રામની દેવી મારી માં મીઠીના પોકારની દેવી છે બાપ કોઈ દુબળી વસતી જોઈ કોઈ હેરું માંડી જાય બોલ બોલ માડી કોઈ તારી દુબળી વસતી જોઈ કોઈ હેરું માંડી જાય ધનભાઈ ધનગડી માં તને જાજા જહના દેવી છે બહાવ મારી દેવી નો બસ કો લઈને મારા બાપ પસાણી આઈ દેવી નો બસ કો લઈને તાર પીપળાઈ જગ્યા એક દી બોલતો પાવો જીવી
ભાણિયાની વાસર ગરીબી કોઈ દુબળી વસ્તી જોઈ કોઈ દુભાવતી નહીં બહાવ કોઈ દુબળી વસતી જોઈ કોઈ દુભાવતી નહીં અરે ભાઈ સિંધુરિયા બેટી દેવી રે કદાચ તારી વસ્તીનું વેગળું જહાજ કોઈ મધ્ય દરિયે ઉડતું હોય અને તારી વસ્તી તને ટકોરો મારતી હોય જાજે મારા બાપ પછાણની દેવી હા મળી હા દેવાડી મારે જકા દાદાની દેવાડી મારે રખા દાદાની ચંપો જમેની ને કેવડો તેરો પિયા દેવાડી મારે બોલા દાદાની દેવાડી મારે જગન બાપાની દેવાડી મારે ગવા બાપાની સુગન તુને
માતાજીની ચૂંદડી 101 તેજલ કિશોરભાઈ કાવીઠિયા માતાજીને ચૂંદડી ઓઢાડે છે. મારી માં ખોડિયાર પાવાની દેવી તમે ઓઢો ચૂંદડી ચૂંદડી આ તો 501 ની ચૂંદડી રે માટી ચૂંદડી રે મારા ગીતાને ઓઢાડે મને ચૂંદડી રે માટી ચૂંદડી રે મારા કોમલબેન મારા કાજલબેન ઓઢાડે મને ચૂંદડી રે માટી ચૂંદડી રે બેનું દીકરી તમારા અહીંયા જ ઊભું રહેવાનું છે. આ પૈસા બોલી બસ તમારે રમવાનું. સોનલબેન રમેશભાઈ કાવે આ તો અંતરના ભાવની ચૂંદડી ચૂંદડી માં ચમકે મનું મુખડું રે માની ચૂંદડી લેરા આ તો હીર ને જડે ચૂંદડી રે માની ચૂંદડી લેરા બોલો. ચૂંદડી માં ચમકે મનું મુખડું રે માની ચૂંદડી લેરા આ તો 251 ની ચૂંદડી રે માની ચૂંદડી લેરા હા રે ચૂંદડીએ રંગ લાગ્યો હોવે હોવે ચૂંદડીએ રંગ લાગ્યો મની ચૂંદડી નો નહીં ચૂંદડીએ રંગ લાગ્યો તમે ઓઢો ઘરિયાળી ચૂંદડી ચૂંદડી રે માની ચૂંદડી લેરા ભારતીબેન સુરેશભાઈ કાવેઠિયા 151 રૂપિયા ભાઈ.
તમે ઓઢો માં દગાવડી ચુંદડી એમાં આ તો 501 ની ચુંદડી ને માની ચુંદડી લેરા તમે ઓઢો પારગરીમાં ચુંદડી ને માની ચુંદડી લેરા ભાઈ આવો બોલજો ભાઈ કોણે માર્યો માનો રોજો મારી આય ખોડલ નો રોજો મારી ભેડિયા વાળી નો રોજો મારી કોણે માર્યો માનો રોજો કાયું કોણે માર્યો માનો રોજો મારી આય ખોડલ નો રોજો મારી ભેડિયા વાળી નો રોજો રોજો રોજો
મારા ભાઈઓ ખૂટી જા મારું કટમ ખૂટી મારા હગા ખૂટી જા ભાઈઓ ખૂટ્યા મારું કટમ ખૂટ્યું મારા કાકા ખૂટ્યા મારું પહાડ ખૂટ્યું હે ખરી નબળા ભાગલાની દેવી જેની ભગરિયું લુગડું છૂટું મેલી જૂની જગત દેવી હે મારી ગરીબની દેવી મારી નબળા ભાગલાની દેવી ઘોર વગડે હાલી નીકળે પગની માલિકા પગર ખાની પગની માલિકા પગર ખાની પગની માલિકા પગર ખાની ફાટેલા તૂટેલા લુગડા અને મિત્રો આંખની માલિકા બોર બોર જેવડા હોતા જેને દેવી પ્રત્યે બાપની દેવી પ્રત્યે હાસો વિશ્વાસ હોય ને એને દેવી દેવી હામી લાગણ હોય બાપ નકર જગતમાં કેટલાય છે દેવી શું કહેવાય અને એ શું કહેવાય કાંઈ મતલબ નહીં ભાઈ નથી માયા નથી ભાઈઓ નથી હગાનું મારે કોનું જોર બતાડવું મારે જગાને મારી દેવી તારી સિવાય કોનું જોર બતાડવું મારી માં ખોડિયાર મારી પાવાની દેવી મારી માં મેલડી મારી માં રામણી મારી માં બસરી નથી મારા પાસે માયા નથી ભાઈ નથી હગા નથી કોઈ વાલહ આજ હું નોધારો બની ગયો બાપ મારું ગરીબ નું કોઈ નો રહ્યું બા પણ મિત્રો વસ્તી રોવે એવું નથી કોઈ એવો સમય આવી જાય તો આપણી દેવીને પણ રોવું પડે છે બાપ કેમ ખાલી વસ્તી રોવે એવું નથી બાપ પણ એવો કપરો સમય આવી જાય ને તેની બાપની દેવી પણ રોવે છે બાપ કેમ કે કદાચ એની વસ્તીની કીધી નો કરી હોય એની વસ્તીનું કીધું નો કરતી હોય તેથી દેવી નાયક પાસે જઈને રોવે છે બાપ મારી વસતીએ મારી કીધી કરી નહીં મારી વસતીએ મારી કીધી કરી નહીં પણ ગોગડાની અંદર મારો બાપ ચકો હાલી નીકળે એકે આરો ન હુજે બાપ અને મિત્રો જેના માથે દુઃખ આવે ને એને એકે બાજુની ન હુજે કેમ કે માથે ખનખન વેળા પડતી હોય
પેટની અંદર હાડા તેંડીની ભૂખ પડતી હોય, એક ટકનું અનાજ ન મળતું હોય અને જગત કોઈ ધણી નો થાતું હોય, એને એકે આરો નો હુજે બાપ. પણ મારા દાદા ચકાએ હાલતા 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 જોબાળાની જગતમાં આવે, બેનના ઘરે આવે. મિત્રો આમ તો બેનના ઘરે સમય વગરના ભાઈ જાય નહીં, પણ માથે ખનખન વેળા પડતી હોય, બેનના ઘરે જઈને આમ ભારે ઓહો મારો માડી જાયો ભાઈ આયો. અને બેન એક ભાઈની દુબળી દશા જોઈ અને કદાચ કોઈ દીકરીનો ધા સાંભળી જાય, દીકરીનો પોકાર સાંભળી જાય બાપ, જોબાલાની જગતમાં આવે અહીંયા વસવાટ કરે. ધીરે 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 મોટા થાય. અને એ સમયની અંદર એમ કહેવાય છે કે પસેડીના વ્યવહારથી દીધું માતાજીને ખવારે, પણ માતાજી હાલે નહીં બાપ. પણ આ તો દેવીને કરવી હોય, માને કરવી હોય, એ આખું જહાજ તૈયાર કરે બાપ. એને કરવી હોય તો રકમાંથી રાજા બનાવી દે, અને જો એને કરવી હોય ને તો રાજામાંથી રાત એક પલમાં બનાવી દે, પણ એ તો દેવીની કીધી થાય બાપ. મારો બાપ સકો વાર્તાયું માંડેર ધન કરે મારી દેવી દીદી. મારો બાપ સકો જેને દેવી સામે હાસો વિશ્વાસ, એક જ માં તુહી માં તુહી માં તુહી માં હે માં. દેવી સામે જેને હાસી લગ્ની લઈ લીધી, જેને દેવીના નામનો ભગવો ભેગ ફેરી લીધો હોય, દાદા ચકાને એમ આજ નહીં તો કાલ, કાલ નહીં તો 5 દીએ 15 દીએ કોક દી તો મારી દેવી મારું સાંભળશે બા. એ સમયની અંદર એમ કહેવાય છે હરિભા અને લાખાભાના વજીતા દેવીએ વાત માંગી. કુંડલાથી નીકળી અને મીણાપુરની જગતમાં આય અને અઢીટનું મંડાણ માંડ, અને તારા અઢીટના મંડાણે કદાચ જો એકની 5 દીકરાની બોલી પૂરી ન કરી દઉં ને, દીદી મલકમાં મારી ખોડિયાલ, મારી પાવાની દેવી, મારી મેલડી, મારી રાંગળી, મારી અબશ્રીના નામનો જગતમાં સાડીઓ બાંધજે જા. મારો બાપ ચકો મીણાપુરની જગ્યામાં આવે.
ખુલ્લી જગ્યામાં આવે મારી હું તો અજાણ છું મારી હું એકલો છું તારી રતિ ગતિની મને કાંઈ ખબર ન પડે બાપ જોજે મને ગરીબને છેતરતી ની બાપ મારા વાહે કોઈ નથી એ મારી દેવી મારા વાહે કોઈ નથી મારો એકલનો કોઈ ધણી નથી મારી દેવી તારી સિવાય કોઈ મારું જગતમાં કોઈ ધણી નથી પણ મારા બાપ જકાની દેવી વાત કરે મારા વિશ્વાસ